सदानंदाम्बोधि स्मितरुचिर पूर्णेन्दुवदना प्रफुल्लाम्भोजन्माच्छदसदृश शोभक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्ति जयति सहि नारायण मुनि वरनिवेशरमणीय दर्शनम मंदहासरुचिराद्नाम्बुजम् पूजितम् सुरनरोत्तमेरमुदा धर्मनंदनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवान नी श्री हरि कृष्ण महाराज नी श्री घनश्याम महाराज नी जय बधाई भक्तों ने हेत थी जय स्वामी नारायण सदगुरु आधारानंद स्वामी श्री हरिचरित्रम सागर नी अंदर पूर दशमो ने तरंग एक विषय में छेल्ले कथा लखे छे के महाराज मेघपुर में विराजमान छे अने देश देश ना संतो अने हरिभक्तो बधाई महाराज ना दर्शने आव्या छे महाराज ने जारे बधाई मळवा आव्या त्यार महाराज संतो ने समाचार पूछे छे के दरेक देश नी अंदर आपणा सत्संगनी केवी वातो थाय छे त्यारे संतो महाराज ने जे वातो करे छे ने वातो करता करता महाराज सांभळता सांभळता हसे छे कारण के केटलीक जग्याए सत्संगना गुणनी वातो थाती अने घणाक लोको सत्संगमा दोष पण कल्पता एटले महाराज मन बंद हसी रह्या छे आगळ आधारानंद स्वामी लखे छे मुक्त मुनि उत्तम राजाने कथा संभळाव्यो छे पूर दशमु अने तरंग बावीस जिया लग रहे सोरठ में श्री हरि आई के जो तिहा लग प्रकरण ध्यान को विशेष रखत है सो तिहा लग प्रकरण ध्यान को विशेष रखत है सो ध्यान में बैठी के श्री हरि सबको देखावत रीत संत हरि जन पर निष दिन रखत अधिक ही प्रीत संत हरि जन पर निष दिन रखत अधिक ही प्रीत श्रीहरि सोरठ में आवीने ज्यां सुधी रहया त्यां सुधी ध्याननुं प्रकरण विशेष राख्युं हतुं स्वयं श्रीहरि ध्यान में बेसीने सौने ध्याननी रीत शीखवता अने संतो हरिभक्तोना उपर रात दिवस अधिक अधिक प्रेम राखता महाराज सोरठ में मेघपुर सोरठ में आव्यो पंचतिथि करवा जाओ एमां मेघपुर आवे सोरठनी पंचतिथि करो ने त्यारे पंचतिथि बधी अलग छे सौराष्ट्रनी जुदी सोरठनी जुदी तो एवी रीते मेघपुर गाम जारे पंचतिथि में निकले अने त्यारे मेघपुर जाए ए मेघपुर गाम सोरठनुं छे सोरठ में महाराज ज्यां सुधी रह्या त्यां सुधी महाराजे ध्याननुं प्रकरण विशेष राख्युं हतुं मेघपुर में लाड़वा जमाड्या ब्राह्मणों ने पण भगवानना संतो भक्तों ने महाराजे ध्यान शीखवाड्युं स्वयं श्रीहरि ध्यान में बेसीने सौने ध्याननी रीत शीखवता हवे जे जे आपणे भगवानना संतो भक्तो भगवानमां निष्ठावाळा थई चूक्या छीए के आपणने एवुं पाकुं थई गयुं छे के महाराज सर्वोपरि छे आ महाराज विना बीजो कोई भगवान नथी कारिणीना बीजा प्रमाणे कहेता
આ ભગવાન જ આપણા ઈષ્ટદેવ આપણને મનાઈ ગયા છે, આપણા સુખ દુઃખના આપવાવાળા મહારાજ છે એવું આપણને મનાઈ ગયું છે. આપણને ક્યારેય પણ કુસંગ કરવાની ઈચ્છા નથી થતી, આપણને ક્યારેય પણ સત્સંગમાંથી ઉતરવાની ઈચ્છા નથી થતી. આવું જો આપણું જીવ થઈ ગયો છે અને આપણે એક લાઈન ઉપર હાલ્યા જઈએ છીએ, તો હવે પંચવર્તમાન આપણી પાસે હોય, શાસ્ત્રનો અભ્યાસ હોય, નિષ્ઠા હોય, સમર્પણ હોય, છેલ્લું પગથિયું છે ભગવાનની મૂર્તિનું ધ્યાન. ધ્યાન જ્યારે થાય છે ને ત્યારે કારણ શરીરને ધક્કો લાગે છે. ધ્યાન વિના કારણ શરીર ભાંગતું નથી અને કારણ શરીર ભાંગ્યા વિના વાસના ટળતી નથી. વાસના ટળતી નથી એટલે જીવને સુખ થતું નથી. એક દિવસ તો એવું આપણે બને ત્યાં સુધી એવું થવું પડે કે આપણે ભગવાનની મૂર્તિને ધારીને બેઠા હોય તો આપણે કમસે કમ 15-20 મિનિટ 25 મિનિટ સુધી મૂર્તિને ધારીને બેસી શકીએ. આ બધી અત્યારે જે સંતો મહેનત કરી રહ્યા છે અલગ અલગ સંસ્થાઓમાંથી, ક્યાંક ચેષ્ટા બહાર પડે છે, ક્યાંક આપણે ત્યાંથી તિલચિહ્નો મહારાજના પીવડા ઘનશ્યામ મહારાજના બનાવેલા છે, આ બધું ધ્યાન માટે છે. અને બહુ સરસ આજના ફોન છે ને એની અંદર તમે એવી બે ચાર એવા નાખી દો, દિવસમાં જ્યારે ટાઈમ મળે ત્યારે, રાત્રે જ્યારે એકલા હો અને ફોનની અંદર જોયા કરો, તો પણ મૂર્તિમાં વૃત્તિ રહેવાની ચાલુ થાય. કારણ કે આપણું મુખ્ય કર્તવ્ય વૃત્તિ સાથે છે. આપણા જીવનનો અને આપણો આધ્યાત્મિક રસ્તાનો સંબંધ વૃત્તિમાં રહેલો છે. અંતકાળે જો વૃત્તિ બગડી ગઈ, ભરતજીની ક્રિયા ગંડકીના કિનારા ઉપર બધી જ પવિત્ર હતી, હરનું મળ્યું, બચ્ચું મળ્યું, ત્યાર પછી એ બચ્ચાની અંદર એમને હેત થઈ ગયું, પણ એમની ક્રિયા કોઈ દૂષિત નહોતી થઈ. ભજન ભક્તિ એમના થોડા ઘટ્યા, ધ્યાન ઘટ્યું, પરંતુ ભગવાનમાં મારે ભગવાનને પામવાનું છે એવી તો એમને ખબર હતી જ. એ ધ્યાન ભજન તો કરતા હતા, પરંતુ પછીથી ધ્યાન પેલા બચ્ચાનું શરૂ થઈ ગયું, હરનાના. અને વૃત્તિ બચ્ચામાં થવાના કારણે અંતકાળે વૃત્તિ હરનાના બચ્ચામાં રહેવાના કારણે હરનાનો જન્મ લેવો પડ્યો. જે ભજન કર્યું હતું, જ્ઞાન હતું, એટલે હરનાના જન્મમાં પણ એમને જ્ઞાન તો રહ્યું. દેહ પડી ગયો, ફરીથી બ્રાહ્મણને ઘેર ભરતનો જન્મ થયો, જળ ભરત ઓળખાના, ગાંડાની જેમ વર્ત્યા, ભગવાનના ધામને પામ્યા. પરંતુ વૃત્તિનો ખેલ જે છેલ્લે બગડી ગયો એને કામ બગાડી નાખ્યો. એટલે મોટામાં મોટો અભ્યાસ વૃત્તિનો છે. આપણી વૃત્તિ જેટલી ભગવાન મારે અથવા આપણી વૃત્તિ જેટલી શાસ્ત્રો સંબંધી વાતો મારે અથવા આપણી વૃત્તિ જેટલી સત્સંગના કોઈ ઉત્કર્ષના ભાવ મારે ત્યાં સુધી એ વૃત્તિ સેફ છે. પણ આપણી વૃત્તિ જગત તરફ જાય, આપણી વૃત્તિ જગતના ચિંતવનો તરફ જાય, આપણી વૃત્તિ કુસંગ તરફ જાય, તો એ વૃત્તિ આપણો અંતકાળ બગાડી શકે. મહારાજે કહ્યું છે કે જે લડતો લડતો મર્યો એને શાબાશ છે, લડતો હોય તો વાંધો નહીં, પણ લડ્યો નહીં અને પછી કે મને તો જે એને જે ફાવ્યો. કેટલા બધા સત્સંગમાં એવા જ છે ને કે પૂનમ ભરતા હોય, મંદિરે જાતા હોય, પણ વૃત્તિનો અભ્યાસ કોઈ દિવસ કર્યો ના હોય કે મારી વૃત્તિ આમાં ક્યાં લાગી, મારી વૃત્તિ ચૂથાઈ કેમ ગઈ, મારી વૃત્તિ હું તો ભગવાનનું ભજન શાંતિથી કરતો હતો, સુખ લેતો હતો, ને આ બધું ક્યાંથી આવી ગયું મને. આવો વિચાર કરવાવાળા બહુ ગણતરીના વ્યક્તિઓ હોય છે, કથા વાર્તાના યોગવાળા જ એવો વિચાર કરી શકે છે. એટલે મોટામાં મોટું હમણાં નિષ્કુળંદ કાવ્યમાં જે મનગંજન ચાલે છે, આગળ જતા વૃત્તિ વિવાહ નામનો ગ્રંથ આવશે, વૃત્તિરૂપી દીકરીને પરણાવી કેવી રીતે એ સ્વામી આખું સમજાવશે. એવા એવા સંતોએ ગ્રંથો લખ્યા છે કે આપણે ખાલી આ ગ્રંથોનું ચિંતન મનન કરીએ ને તોય આપણી વૃત્તિ આની બહાર ના જાય. આખા દિવસમાં આ સંતોએ લખેલા ગ્રંથોનું ફક્ત ચિંતન મનન, આજે જ બપોરે પ્રથમનું 30મું વચનામૃત અમે સંતોની સભામાં વાંચતા હતા ત્યારે શ્રીજી મહારાજે પ્રથમના 30મા વચનામૃતમાં કીધું, આ સત્સંગમાં જે વાર્તા થાય છે એને ધાર્યા વિચાર્યા કરે. ભગવાનની જે વાર્તા થાય છે
એને ધારે અને વિચારે, ધારે અને વિચારે તો મહારાજ કે ઉત્થાને રહિત થઈ જાય. વૃત્તિનું સંકોચીકરણ કરવું જરૂરી છે. શ્રીજી મહારાજે બ્રાહ્મણોને કેરીઓ જમાડીને દક્ષિણા દીધી, પણ પોતાના સંતો ભક્તોને તો ધ્યાનનો અભ્યાસ કરાવ્યો. માટે વાલા ભક્તો, રાત્રે થોડો સમય કાઢીના કથા વાર્તા પૂરી થાય પછીથી થોડો ટાઈમ મળતો હોય તો 15 મિનિટ 10 મિનિટ ફોનમાં કોઈ પણ મહારાજનો વિડીયો મૂકી રાખો. આપણને પીવડા ઘનશ્યામ મહારાજ ગમતા હોય તો મહારાજના એવા વિડીયો બનાવેલા છે, સંતોએ ઓનલાઈન મૂકેલા છે. હરિકૃષ્ણ મહારાજના ગમતા હોય તો હરિકૃષ્ણ મહારાજના વિડીયો પણ બનાવેલા છે. જે કોઈ આપણને ભગવાનનું સ્વરૂપ ગમે છે એ સ્વરૂપના જે વિડીયો બનાવેલા છે એવા વિડીયોને રોજ 10-15 મિનિટ જોવાનો અભ્યાસ ફોન દ્વારા, ટીવીમાં. અત્યારે કથા પૂરી થઈ જાય, પોઢણ્યું પૂરું થાય, તમે સભા કરીને ઘરમાં બેઠા છો તો 10 મિનિટ એવો કોઈ ભગવાન સંબંધી વિડીયો મૂકીને બધાય લાઇટ અંધારું કરી દો ઘરની અંદર, ટીવીમાં એ એકલું ચાલતું હોય, 10 મિનિટ સુધી બધા અવાજ કર્યા વિના, કોઈ પણ પ્રકારના ખોખડાટ કર્યા વિના જોકે નાના છોકરાવાળાને આ બધી તકલીફ હોય, અમે જાણીએ છીએ, અમારે બોલવાનું છે, તમારે કરવાનું છે, ગૃહસ્થ આશ્રમ હંમેશા વાસણ ખખડતા હોય, પરંતુ જેટલું શક્ય બને, કારણ કે વૃત્તિ ભગવાનમાં રાખવાનો અભ્યાસ તો કરવો પડશે. અત્યારનો ફાસ્ટ યુગ છે અને મૃત્યુ બહુ ફાસ્ટ છે. જીવનમાં ક્યારે કઈ ઘટના ઘટી જાય છે કશી ખબર પડતી નથી. માટે વૃત્તિનો અભ્યાસ ભગવાનના ભક્તો, મહારાજનો અહીં અભિપ્રાય છે, મહારાજ પોતે ધ્યાનમાં બેસતા અને સંતો ભક્તોને પણ રાત દિવસ અધિક ધ્યાનની રીત શીખવતા, સંતો હરિભક્તોના ઉપર રાત દિવસ અધિક પ્રેમ રાખતા. આપણે અહીં આગળ વિચાર થઈ રહ્યો છે, થોડા સમયની અંદર એક એવી શનિવાર સિવાયની, રવિવારે સ્પેશિયલ 2 કલાકની એક એવી અભ્યાસ શિબિર ચાલુ કરાવી છે, જેની અંદર સ્વેચ્છાથી જેને આવવું હોય એ આવે, ફરજિયાત કોઈ નહીં, જેને આવવું હોય એ જ આવે અને જેને રસ હોય એ જ આવે. કારણ કે ધ્યાન ભજન આ બધો વિષય દરેકનો હોતો નથી. હજુ માળ 5 માળા કરતો હોય તે ધ્યાન કેમ ન કરે, પણ જેને આવે એવી પરિપક્વ છે ને, જેને તાલાવેલી છે કે મારે કંઈક જોવું છે, મારે હૃદયમાં કંઈક જોવું છે, મારે કંઈક અનુભવવું છે, તો એના માટે થોડા સમયની અંદર સાનુકૂળતા થાય અને થોડું આયોજન થાય એટલે તરત એનો સમય પણ આપવામાં આવશે, ઓનલાઈન પણ દેખાશે. પરંતુ જે ભક્તો અહીં ફિઝિકલી રહી શકે એ ભક્તોને ફિઝિકલી બોલાવવામાં આવશે. અને એવા ભક્તોને જ કે જે ભક્તોને રસ હોય એનો પણ અભ્યાસ થશે કે આ ભક્ત આમાં ચાલી શકે એવો છે કે નહીં, પછી ખુરશીએ બેહીને ઊંઘે એવો જ હોય તો એને રજા આપવી પડે, કારણ કે એનો કોઈ અર્થ નથી, ઊંઘી જ જાય. પણ જે જાગી શકે એવા હોય, જે પોતાની વૃત્તિઓને રૂંધવા માગે છે, જેને ભગવાનમાં જોડાવાની તાલાવેલી આવે, જાગી ગઈ છે. કારણ કે આ કેવું છે, ઉત્કંઠા આપણને અંદરથી હોવી જોઈએ. ઉત્કંઠા અંદરથી હોય તો ભગવાનમાં જોડાવાય. જેની અંદર ઉત્કંઠા જ ના હોય ને, એને ભગવાનમાં જોડવા તમે ગમે એટલો પ્રયત્ન કરો, ના થાય. ઘણા લોકો વર્ષોથી કથા સાંભળતા હશે પણ એના જીવનમાં એક સરખો જ ગ્રાફ હાલે જતો હશે, કોઈ ફેરફાર નહીં હોય. ઘણા લોકો રોજ કથા સાંભળે છે પણ એમાં ફેરફાર એટલો બધો ના થઈ જાય. અને ઘણાક લોકો 2 વર્ષથી જ કથા સાંભળતા હોય પણ એને એવું થઈ જાય કે મારે આમ કરવું છે, ભગવાન માટે આવું કરવું છે, સત્સંગ માટે આવું કરવું છે, તો એને એવી રીતે કથા સાંભળી છે, ઓલાન રૂટિંગ થઈ ગયું હોય કે સાંભળે છે એવું થાય. એટલા માટે આ તો આખો વિષય પોતાને અંદરથી ભૂખ હોય તો થાય. પેલું કે મન હોય તો માંડવે ચડાય. હવે મન વિનાનો તમે વરરાજો કરી દીધો હોય ને એને પરણાવવા લઈ જાઓ તે શું લગ્ન કરે, કહો. એક છોકરો છે તે લગ્ન એના આવે, મારા પાસે બેઠો, મને કે ભોળો, અને છોકરા અહીં મોટા થયા એટલે એને ખબર, મને કે ખબર નહીં કે લગ્ન પહેલી વાર કરું છું તે શું ખબર, હું તો દાંત કાઢીને મેં કીધું લગ્ન પહેલી વાર જ કરવાના હોય, કેટલીક વાર કરવાના હોય, મને કે ખબર નહીં આવે લગ્ન પહેલી વાર કરું છું કેવું થાય શું ખબર, મેં કીધું પૂછી લેજે કોક ચડ્યા હોય એને,
કે ભાઈ કેવું થાય. ટૂંકમાં આપણા મનમાં હોય કે મારે ભગવાનને ધારવા છે, મારે ભગવાનમાં વૃત્તિ રાખવી છે, મારે દિવસની અંદર મારી ક્ષણો ભગવાનમાં વિતાવી છે તો થાય, નહીં તો ના થાય. ધર્મકુમાર શ્રીહરિ સંતોના અને હરિભક્તોના ઉપર જેમ જેમ વધારે પ્રેમ રાખતા હતા તેમ તેમ તે સૌ પ્રેમથી તેમનામાં અધિકપણે ચોંટી જતા હતા. ધ્યાન ક્યારે થાય? કે ભગવાનમાં હેત વધે તો થાય. અને ભગવાનમાં હેત ક્યારે વધે? ભગવાનને જો આપણી ઉપર હેત વધે ને તો જ આપણને એમની પર હેત વધે. હવે ભગવાનને આપણી ઉપર હેત ક્યારે વધે? કે જ્યારે આપણે ભજન ભક્તિ નિયમ ધર્મ કથા વાર્તા સત્સંગ સમર્પણ બધું રાખીએ તો ભગવાનને હેત વધે, ભગવાનને બાકી આપણી પર હેત વધે નહીં. હવે ભગવાનને આપણી પર હેત વધારવા માટે આપણે ભગવાન જેવા નિર્દોષ થવાનો પ્રયત્ન કરવો પડે, જોવા છતાં આંધળા થવાનો પ્રયત્ન કરવો પડે, સાંભળવા છતાં બેરા થવાનો પ્રયત્ન કરવો પડે, જાણવા છતાં અજાણ થવાનો. ભગવાન બધું જાણે છે, અજાણ રહેશે, જોવે છે બધું, કાંઈ જોયું નથી એવા રહેશે. મહારાજ કે પૂજારીના છળ કપટને જોતા અને ભક્તિભાવને પણ જોતા. તો મહારાજ જોવે છે તો આંધળા રહેશે, સાંભળે છે તો બેરા રહેશે, જાણે છે તો અજાણ રહેશે. ભગવાન એટલે નિર્દોષ રહેશે. આપણે ન જોવા જેવું જોતા હોઈએ, ન સાંભળવાનું સાંભળતા હોઈએ, ન જાણવાનું જાણતા હોઈએ, જેના કારણે આપણે દિવસે દિવસે દોષિત થઈએ. ભગવાન નિર્દોષ જ રહે. નિર્દોષ ભગવાન છે એને જ્યારે નિર્દોષ મળે ને ત્યારે હેત થાય. આપણને બધાને એકાબીજા જોડ કોને કોને હેત વધુ થશે? જેનો નેચર બીજા સાથે મળતો હશે એ મળશે તો બહુ મજા આવશે, નહીં તો બાજુમાં જ રહેતો હશે ને તો આપણને એમ થશે કે કેમ, તો કે ઠીક આવે રહીએ, બેહીએ, આપણે બીજું શું કરવાના, બાજુમાં રહીએ તો બેહવું તો પડે ને, પણ મજા ના આવે, સમજ્યા ને. અને એક 1000 માઇલ દૂર બેઠો હોય પણ એ આવે અને આપણો સ્વભાવ એની સાથે મળતો હોય તો 2-5 કલાક આપણે એની ભેગા બેસીએ કે ના ના થોડી વાર બેહો ને, હવે પ્લેન ક્યાંય નથી જતું રહેવાનું, બેહો, લો ઠેલો તૈયાર થઈ ગયો હોય ને તોય બેહાડે. કારણ કે શું છે? હેત છે, સ્વભાવ મળે છે, રુચિ મળે છે. અને જ્યાં હેત ના હોય ત્યાં જાજુ ના બેસે. એમ ભગવાનને આપણે ભગવાનની અંદર હેત કરવું છે એ વાત તો નક્કી છે, પણ ભગવાનમાં હેત કરવું છે એવું સ્પષ્ટ આપણને જ્યાં સુધી પાક્કું નક્કી ના થાય. જીવને કેવું છે, લક્ષ બંધાયેલું છે પણ લક્ષની શુદ્ધિ બંધાયેલી નથી હોતી. લક્ષ બાંધવું અને લક્ષની શુદ્ધિ કરવી બેમાં બહુ ફેર છે. લક્ષ બાંધવા વાળા તો શું હોય, આ વાતો કરીએ ને સાંભળે એટલે લક્ષ બધાને બંધાઈ ગયું હોય કે આપણે ક્યાં જવું છે, તો સીધું પોપટની જેમ બોલાય, ક્યાં જવું છે તો કે ધામમાં જવું છે, શું કરવું છે તો કે મૂર્તિનું સુખ લેવું છે. કારણ કે આ રોજ વાંચીને બોલીને સાંભળીને પોપટ રામ રામ બોલતો થઈ ગયો, વાત નક્કી છે, પણ પોપટના હૃદયમાં રામ ના ઘરે ત્યાં સુધી એ પોપટને તો જો બીજું બોલાવો ને તો પાછો જો 2 મહિના 4 મહિના 6 મહિના 1 વર્ષ પોપટને જો એવું બોલાવો, મારો કાપો, એવું દ્રષ્ટાંત સંતો આપે છે. એક પોપટ એક સંતની કુટીર ઉપર હતો તો એ રામ રામ બોલતો શીખી ગયો, એ જ પોપટને ખાટકીને ત્યાં મૂકી દીધો તો મારો ને કાપો બોલતો થઈ જાય. એમાં પોપટનો શું વાંક? અત્યારે તો પોપટ શું કૂતરા બોલતા થઈ ગયા છે, કૂતરાય બોલે છે, બોલો કૂતરા અત્યારે તો સારે કે પદ્ધનિશા ગાતા થઈ ગયા છે. આવું છે, કહેવાનો અર્થ એ છે કે ભગવાનને આપણી ઉપર હેત થાય ને તો જ આપણને ભગવાનમાં હેત થાય. સારંગપુરનું બીજું વચનામૃત ધ્યાનથી વાંચવા જેવું છે, ભગવાનની મૂર્તિમાં હેત થયાનું વચનામૃત. શ્રીજી મહારાજ એમાં એમ કહે છે કે આપણે આવી રીતે વર્તીએ. મહારાજે બહુ વિસ્તારથી વાતો કરી છે, વચનથી દેહથી અને મનથી કેવી રીતે વર્તવું. ત્રણેયથી જ્યારે આપણે એવી રીતે વર્તીએ છીએ ત્યારે ભગવાન કહે કે મોટા સાધુને ભગવાનને આપણી ઉપર હેત થાય એટલે આપણને એમની પર હેત થાય. કોઈ પણ વ્યક્તિનું જ્યારે આપણા કરતાં લેવલ બહુ ઊંચું હોય ને ત્યારે આપણે એમાં હેત કરવું હોય ને તો સીધું હેત આપણને નહીં થાય. એને જો આપણી ઉપર હેત થશે ને તો આપણને એમાં હેત થશે. હવે એને આપણી ઉપર હેત થાય એ તો કેવડા ઊંચા બેઠા હોય ત્યાંથી એને આપણી પર નજર નાખવાની, એ હેત ક્યારે થાય? કે આપણી પાસે કંઈક એવી
એવી કોઈક આપણી પાસે ક્રિયા હોય કે એને ત્યાંથી જોવાની ઈચ્છા થાય, એને જોવાની ઈચ્છા થાય, એને જોવાની ઈચ્છા થાય, એટલે આપણને એની અંદર, એને આપણી પર હેત થાય, આપણને એમની અંદર હેત થાય. એટલે ભગવાનમાં હેત કરવા પહેલાં એવું કરવું જોઈએ કે ભગવાનને મારી ઉપર હેત કેવી રીતે થાય. ભગવાનમાં હેત કરવા કરતાં પહેલાં ભગવાનને મારામાં હેત કરાવવું છે, એવું કરવું પડે. આપણે હેત તો છે એટલે મળ્યા છે, પણ ભગવાનને અતિશય હેત કરાવવું છે. હેત હેતમાં ફેર હોય ને, પતિ પત્નીનું હેત હોય, બરાબર છે, અને અને હાડા બનેવીનું હેત હોય, બે બહેનોનું હેત હોય, અને કાકાની દીકરી હોય એ બેન કહેવાતી હોય એમાં હેત હોય, બે હગ્ગા ભાઈઓ હોય અને કાકાનો દીકરો કહેવાતો હોય એ હોય, પણ હેત હેતમાં ફેર હોય છે. હેત હેતમાં ફેર છે, હેત તો છે જ પણ હેતમાં ફેર છે. એમ ભગવાનમાં હેત કરાવતા પહેલાં ભગવાનને આપણી ઉપર જે હેત થયું છે વધી જાય એવું કંઈક કરવું પડે. શ્રીહરિ પ્રીત કરાવવાની રીતને જાણતા હતા, તેથી સૌને વધારે હેતપ્રીત વધે તેવી શ્રીહરિ રોજ વાતો કરતા હતા. રોજ એવી વાતો કરે કે ભગવાન ઉપર બધાને હેત વધે. શ્રીહરિની નકશિખ મૂર્તિ પણ એવી જ હતી કે રોજ રોજ વધુ હેત થતું હતું. વનગીરી હરિ ફિરે વર્ષ જીતને, પશુ પંખી તિહા કે તીતને, હરી બેઠે જીહા ધ્યાન લગાએ, હરી બેઠે જીહા ધ્યાન લગાએ, તિહા સબ બેઠત દોરી કે આઈ, તિહા સબ બેઠત દોરી કે આઈ. શ્રીજી મહારાજનો કેવો પ્રભાવ હતો એ સ્વામી લખે છે. પોતે જેટલા વર્ષ વનમાં અને પર્વતમાં ફર્યા ત્યારે પણ જ્યાં ધ્યાન કરવા બેસતા હતા તે વખતે તે વનમાં જે પશુઓ અને પંખીઓ રહેતા હોય તે બધા ત્યાં આવીને તેમને ચારે તરફ ઘેરીને બેસતા હતા. ચુંબકનો પહાડ, મહારાજ જ્યાં ધ્યાનમાં બેઠા હોય ચારે બાજુ પશુ પક્ષીઓ હિંસક પ્રાણીઓ બધાય બેહી ગયા હોય ટોળું વળીને. પેલો વિડીયો મહારાજનો બનાવે છે, જે વિડીયોની અંદર મહારાજ વન વિચરણ કરતા હોય ને એવા જે હોય છે કોમ્પ્યુટરાઇઝ વિડીયો, તો એની અંદર બધું બતાવે કે મહારાજ બેઠા છે ને આજુબાજુ બધા પંખીઓ પશુઓ પક્ષીઓ બધાય ભગવાન તરફ ખેંચાઈને આવે, કારણ કે જીવ પ્રાણી માત્ર પરમાત્માને ઈચ્છે છે. દરેક જીવ પ્રાણી માત્ર ભગવાનને ઈચ્છે જ છે. જ્યારે જીવને ભય આવે છે ને ત્યારે દરેક જીવ ભગવાન બાજુ દોડે જ છે, દોડે જ છે. બધા જ ભગવાનને ઈચ્છે છે. ભગવાન પોતે મનુષ્ય આકારે હોય ત્યારે તો એમાં ખેંચાઈને આવે જ. પેલો સિંહ હતો અને સિંહ મહારાજ એનું આસન કરીને ઓઠિંગન દઈને વન વિચરણ વખતે મહારાજ બેઠા છે ને, એમ ભગવાન તરફ તો બધા ખેંચાઈને આવે. એમાં એક ઘટના ઘટેલી છે એને સ્વામી નોંધે છે. વ્રજાનંદ મુનિ કહાવત જે હા, મોહન દાસ નામ રહે તે હા, પૂરવ કે સો સંત પ્રવીના, શ્રી હરિ ભેગે રહે બહુ દીના, પૂરવ કે સો સંત પ્રવીના, શ્રી હરિ ભેગે રહે બહુ દીના. સત્સંગમાં જે વ્રજાનંદ સ્વામી કહેવાતા તેમનું પૂર્વનું નામ મોહનદાસ હતું, જે વિચક્ષણ સંત પૂર્વદેશ ઉત્તર પ્રદેશનો પૂર્વ ભાગ એ બાજુના હતા. તેઓ શ્રીહરિની સાથે વન વિચરણ દરમિયાન ઘણા દિવસ રહેલા. શ્રીહરિ જ્યારે સત્સંગમાં આવીને રહ્યા તે પછી તેઓ પણ સત્સંગમાં આવ્યા. તેમણે જે શ્રીહરિનો પ્રતાપ પહેલાં જોયો હતો તે બધો સત્સંગમાં આવ્યા પછી કહેતા. મોહનદાસ નામના શ્રીજી મહારાજ જ્યારે વન વિચરણમાં ફરતા હતા ત્યારે એક ઘટના ઘટેલી. અહીં આગળ સ્વામીએ ખાલી બે કડીમાં ઉલ્લેખ કર્યો છે, પણ થોડુંક આપણે સ્વામીનું ચરિત્ર જોઈએ. હિમાલયના જંગલોની અંદર ભેંકાર વિસ્તાર હતો અને ભયાનક રાત્રિનો શૃંગાર હતો મહારાજ ફરતા હતા ત્યારે.
હાડ ગાડી નાખે એવી ઠંડીમાં મોહનદાસ નામના એક બાવા હતા, અટોલા ઉભારિયા હતા એક બાજુ પર, અંધારું ઘોર મહારાજ નીલકંઠવનની સ્વરૂપે વિચરણ કરે છે. એ દ્વિધામાં હતા કે મારે કયા રસ્તે જવું. બે રસ્તાઓ પડતા હતા, હિમાલયમાં તો બહુ રસ્તાઓ પડે. આ વખતે જેને કૈલાસની પરિક્રમા કરી હશે, માનસરોની યાત્રામાં જે આવ્યા હતા, અત્યારે તો આ વખતે તો ઘણી બધી વસ્તી હતી ને બધા એકબીજા સાથે હતા, પણ જ્યારે અમે આગળ જ્યારે માનસરોની યાત્રામાં ગયા હતા ત્યારે હું ને આપણે એક સંત હતા, અમે લોકો પગે ચાલીને ચાલતા હતા આગળ, બહુ આગળ નીકળી ગયા બધાથી આગળ સંઘથી, કારણ કે અમે પગથી ચાલતા હતા. તો લગભગ અમે જે જગ્યાએ પહોંચીએ ત્યાં સંઘ 3 કલાક પછી પહોંચે, એટલા સ્પીડમાં અને એટલી એમાં અમે ચાલ્યા જતા હતા. તો આગળ જઈએ તો મેદાન આવે ને પછી કઈ બાજુ જવું એ રસ્તો જ ના ખબર પડે. જો તમે એકલા હો તો ત્યારે અમે પગલા ગોતીએ, એક માણસના પગલા કયા રસ્તા, જેમ પાંચ દંડી જતી હોય એમાંથી જોઈએ કે માણસનું પગલું કયા રસ્તે છે, અને કોઈ ધજા જેવું ક્યાંક દેખાય છે એમ જોતા જોતા અમે પહોંચી જઈએ. પેલા સ્વામી ગભરાય કે આપણે ક્યાંક ખોટી જગ્યામાં અટવાઈ જઈશું. તો મેં કહ્યું આમાં ક્યાંય મકાન હોય જ નહીં, અહીં જ્યાં મકાન હોય ત્યાં ઉતારો હોય, બીજું કશું હોય જ નહીં, આ પહાડોની ધૂળ વચ્ચે હોઈશું. પણ પેલા દ્વિધામાં, જંગલ હિમાલયની અંદર હતા, જંગલમાં હતા, અતુલા એકલા, દ્વિધામાં હતા કયો રસ્તો પકડવો. અચાનક દૂરથી એ નિર્જન વનની અંદર શ્રીમદ ભાગવતનું ભ્રમર ગીત ગાતા હોય એવો કોઈકનો અવાજ આવ્યો. શ્રીજી મહારાજ વન વિચરણ દરમિયાન ગોપી ગીત, ભ્રમર ગીત, વેદ સ્તુતિ, જે શ્રીમદ ભાગવતના આ બધા બહુ જ ઊંચી ભાવનાવાળા સ્તોત્રો છે એ મહારાજ બહુ જ ગાતા, મહારાજને બહુ ગમતા. તે મહારાજ ભ્રમર ગીત ગાતા હતા અને એ ગાતા હતા એ મોહનદાસે સાંભળ્યું એટલે અવાજ તરફ પેલા મોહનદાસ જોઈ રહ્યા. થોડી ક્ષણોમાં ઝાડીમાંથી નીલકંઠ મહાપ્રભુ બહાર આવ્યા. પગમાં તીવ્ર વેગ હતો, મુખમાં શ્રીમદ ભાગવતનું ભ્રમર ગીત ગુંજતું હતું, દૈદીપ્યમાન મુખારવિંદ અને દિવ્યતાની આભા ઝળકી રહી હતી. મોહનદાસ દિગ્મૂઢ થઈ ગયા થોડી વાર માટે, જોઈ રહ્યા. બ્રહ્મચારી નજીક આવ્યા, મોટેથી કહ્યું, વર્ણી નમો નારાયણ, નમો નારાયણ. બ્રહ્મચારીએ ઊંચું જોયું, ચાંદનીનું અજવાળું હતું. સાધુને જોઈને મહારાજે પ્રણામ કર્યા. શ્રીજી મહારાજને સાધુનો બહુ મહિમા હતો. તમે કલ્પના કરો, સેવકદાસ નામનો સાધુ મહારાજને જે મળ્યો, પ્રથમના 10માં શ્રીજી મહારાજે સેવકદાસની વાત કરી છે, સેવકરામની મહારાજે વાત કરી છે. એ સેવકરામ 1000 સોનામોર રાખતો, શ્રીજી મહારાજે પ્રથમના 10માં એનું વર્ણન કર્યું છે, 1000 સોનામોર રાખતો. તો પણ શ્રીજી મહારાજ કે અમે એને લોહીખંડ પેટ બેસનું થયું હતું, એટલે કે લોહીના ઝાડા થાય અશક્ત થઈ ગયેલો હતો, તો અમે એને સાધુ જાણીને એની સેવા કરી. 1000 સોનામોર રાખવાવાળાને શ્રીજી મહારાજે શું જાણ્યા છે? સાધુ. એના પરથી આપણને ખ્યાલ આવે કે શ્રીજી મહારાજની દ્રષ્ટિ કેવી હશે. આપણે જે દ્રષ્ટિથી જીવતા હોઈએ અને શ્રીજી મહારાજ જે દ્રષ્ટિથી આપણને, હા, શ્રીજી મહારાજને ચોક્કસ મત છે કે આત્યંતિક કલ્યાણ તમારે કરવું છે, એમાં તમારે સાચા સંત અને ભક્તોને વળગવું પડે. આ મહારાજનો બહુ સ્પષ્ટ મત છે. ભગવાનને પામવામાં, ભગવાન સુધી પહોંચવામાં સાચો સંત જોઈએ મસ્ત વસ્તુ છે. પરંતુ શ્રીજી મહારાજે વિવેક પણ શીખવાડે છે કે 1000 સોનામોર રાખવાવાળો એમને મળ્યો અને જો એની દુર્દશા હતી તો મહારાજે એની સેવા પણ કરી છે. મહારાજે એની પાસે કલ્યાણ નથી ઈચ્છ્યા, પણ મહારાજે એવું વિચાર્યું કે જેવ પ્રાણી માત્ર પર દયા કરવી, તો આ સાધુ છે, આને લોહીખંડ પેટ બેસનું છે, જંગલમાં કોઈ નથી, તો હું કેળ, હાથ એક કેળના પાનની પથારી કરતા, હવે કેળનું પાન તે હાથ એક પથારી કરવી હોય ઊંચી, કેટલા પાન તોડીને એની પથારી ગાલીચો તૈયાર કરવો પડે આ મહોદય માટે. અને મહોદય અંદર પડ્યા હોય, વસ્તીમાં જઈને મહારાજ કે અમે અનાજ માગી લાવતા, અને મહારાજ કે અમને 1 સોનામોર આપતો, એમાંથી અમે એની માટે ઘી,
હાકર બધું લાવીને બધું પાછા મહારાજ બનાવે, શીરો બનાવીને એને જમાડે. પણ મહારાજ કે એક દિવસ અમને એવું ના કીધું કે અમારી ભેળા તમે જમો, તો પણ મહારાજ કે અમે એની સેવા કરી. શું જાણીને? બીમાર જાણીને. બીમાર જાણીને. કોઈ વ્યક્તિ જ્યારે બીમાર થાય, કોઈ વ્યક્તિ જ્યારે વૃદ્ધ થાય, ત્યારે એના કોઈ સ્વભાવ બાજુ જોયા વિના, એના કોઈ પણ પૂર્વના કર્મ જોયા વિના એની સેવા કરો. શ્રીજી મહારાજનો મત આ છે. મહારાજને આપણે ઘણીક વખત સમજવાની અંદર આપણે ઘણું જ્ઞાન કથતા હોઈએ, શ્રવણ કરતા હોઈએ, પણ શ્રીજી મહારાજના અભિપ્રાયને સમજવામાં આપણે ઘણી વખત બહુ કાચા હોઈએ. 1000 સોનામોર જેની પાસે છે એને સ્ત્રીધનનો ત્યાગી સાધુ કહેવાય જ કેમ, બોલો? અને શ્રીજી મહારાજની રુચિ તો સ્ત્રીધનનો ત્યાગી હોય તો જ મહારાજને રુચિ થાય. તો મહારાજે સેવા કરી, સમાગમ ના કર્યો. મહારાજે શું કરી છે? સેવા કરી, સમાગમ નથી કર્યો. સમાગમ તો સત્પુરુષનો જ થાય, અસત્પુરુષનો સમાગમ થાય જ નહીં, એ શાસ્ત્રનો મત છે. પણ સેવા ક્યારેક કોઈકને જરૂર પડી, કોઈક વૃદ્ધ છે, કોઈ વ્યક્તિ છે, તમારા માતા પિતા છે, એને કંઈક તમારી સાથે અન્યાય કર્યો છે, જે દિવસ ભાગ પાડવાનો થયો, કંઈ થયું, પણ એની જ્યારે વૃદ્ધાવસ્થા છે, એને સેવાની જરૂર છે તમારી, ત્યારે એનું પાછલું કર્મ યાદ ના કરશો. ભાગ પાડવાના થયા ત્યારે 5 વીઘા જમીન મને ઓછી આપી હતી, ભાગ પાડવાના થયા ત્યારે મારા પેલો ભાઈ બહુ વાલો લાગતો હતો, હવે એની ઘેર જઈને રહે અને એ સેવા કરે. આવો વિચાર જ્યારે કોઈ વ્યક્તિ રોગિષ્ટ હોય, જ્યારે બીમાર થાય, આ કોઈ વિચાર ભગવાનનો ભક્ત ન કરે, શ્રીજી મહારાજનો આ મત છે. કારણ કે મહારાજે પોતાના જીવનથી જ બતાવ્યું, જીવનથી જ બતાવ્યું ત્યારે એની સેવા કરો. અને એ આ લોકોને ખબર છે, અહીંના લોકોને, તમે ઇલીગલ છો, તમે પૈસાવાળા છો કે નથી, બીમાર પડો એટલે સૌથી પહેલાં શું કરે? ટ્રીટમેન્ટ ચાલુ કરી દે. તમારી પાસે શું છે? પૈસા છે? નથી? તમે આ દેશના છો, ઘૂસણખોરી કરી છે, કશું જોતા સૌથી પહેલાં ટ્રીટમેન્ટ ચાલુ કરો, એને હાજો કરવાનું કામ કરો. આ દેશમાં ઘૂસી ગયેલો એક વ્યક્તિ જે તે સમયે ઘૂસતો હશે તે દિવસે રોડ પર પકડાઈ ગયો હતો, ઘૂસણખોરી કરતા રોડ પર પકડાયો, જેટલા 3-4 દિવસથી ભૂખ્યો તરસ્યો ચાલતો હશે, જેના કારણે જંગલોમાં ચાલતો ચાલતો રોડ પર બેભાન થઈને પડી ગયો. પોલીસના હાથમાં એ વ્યક્તિ આવી ગયો, એને ન્યુયોર્કની હોસ્પિટલમાં લાવીને સૌથી પહેલાં ટ્રીટમેન્ટ કરવામાં આવી, પછી આગળનો નિર્ણય. બોલો, અત્યારે કદાચ અહીંનો રાઈટ વાળો થઈ ગયો છે. પણ એવું ના વિચાર્યું કે આવો અજાણ્યો વ્યક્તિ છે, અહીં રોડ પર આવીને પડ્યો છે, અહીંથી આમ આવ્યો હશે, જરૂર ચોર હશે. ખબર તો હતી જ કે આવો જ હોય ઘૂસણખોરી વાળો, પણ સૌથી પહેલાં દવા. તો શ્રીજી મહારાજનો દ્રષ્ટિકોણ આ દેશોએ જોઈ રાખ્યો છે. દેશો સુખી છે, સુખી છે ને, એને જોઈ રાખ્યો છે મહારાજનો દ્રષ્ટિકોણ, બોલો. અને ઘણીક વખત આપણે ભગવાનના બધા જ આભૂષણો ભગવાનના ધારવાવાળા, આ કપડું મેં ધાર્યું હોય, કંઠી પહેરી હોય, જનોઈ પહેરી હોય, તીલું તાન્યું હોય, તમે તીલા તાન્યા હોય, કંઠી પહેરી હોય, પણ આપણને મહારાજનો ઘણીક વખત અભિપ્રાય નથી ખબર હોતી. આપણે એને લાખો ગાવનું છેટું હોય એવું લાગે. અને કોઈક વખત ઘણા લોકોએ મહારાજને જાણ્યા નથી, ઓળખ્યા નથી, પણ એને મહારાજની રુચિ એની અંદર આવી ગઈ હોય. હું ઘણી વખત આ કૃતજ્ઞ સેવકરામનો વિચારો ને ત્યારે મને આનો વિચાર તરત આ દેશનો આવે કે આને એવું કહેવાય કે આ બરાબર કહેવાય, મહારાજની દ્રષ્ટિકોણથી ચાલવાવાળું. હા, ધ્યાન રાખવું પડે કે ભાઈ તમે એને હાજો કરી દો પછી બંદૂક લઈને તમને જ ના માર દે, એ છે. પણ એના ભયથી એને હાજો જ ના કરવો, તો કોઈ વખત સાચો માણસ પણ મરી જાય. ખોટા 2 હોય પણ 8 જે સાચા છે એ 2 ખોટાને લઈને મરે, એવું તો ક્યારેય ન કરાય, એવું ક્યારેય ન કરાય. એ આ દેશોની અંદર સહજ રહેલું છે, જેના કારણે એની પોલિસી એવી છે. આ રિટર્ન પોલિસી એટલે શું? રિટર્ન પોલિસી 30 દિવસમાં રિટર્ન કરી શકો, કોઈ પણ ક્વેશ્ચન વિના તમારું વસ્તુ પાછી લઈ લે. અને ભારતમાં પગથિયું ઉતરો, ખાલી આમ મોઢું ફેરવો, બિલ ફડાવીને રૂપિયા આપીને તમે આમ ખાલી પગથિયું ઉતરો, કોઈ પોલિસી નહીં. પગથિયું ઉતર્યા એટલે પોલિસી પૂરી થઈ ગઈ, બિલના પૈસા ચૂકવાય એટલે પોલિસી પૂરી થઈ ગઈ. તો એ જે સિસ્ટમ છે,
જે રીતે વિચાર્યો જ્યારે ખોટા માણસો એ નથી વાપરીને પાછું બધું કરે તો એવું થતું જશે ને, નથી થતું તો બધું થતું હશે. પરંતુ એ વિચારે કે સારું હોય દસે આઠ માણસ સાચા આવે તો આઠની ગ્રાહકી ધોરે કહો. ઘણી એરલાઇનો એવી છે, કેવી સાધુ સ્વભાવની છે, કેમ ઝીરો કેન્સલેશન. તે એને એને એવું નહીં થતું હોય ક્યારે કોઈ ખોટા માણસો આમથી આમ ફેરવ્યા કરે, આ કરે તે કરે, બીજાને ફાયદો, આખી આખા અમેરિકામાં એક જ એરલાઇન આવી, તો એવું કેવી રીતે એને હાલતું હશે? તો એ વિચારતા હશે. કોઈકને ખરેખર તકલીફ પડી હોય અને કેન્સલ કરાવે તો એના રૂપિયા આપણે શા માટે લેવા? તેની ગ્રાહકી ઘટતી નથી, વધે છે. મારો કહેવાનો અર્થ એ છે કે ભગવાનનો દ્રષ્ટિકોણ કંઈક વિચારવા જેવો છે. કેવો હશે? એટલે મહારાજે સાધુ જોયા ને એટલે વંદન કર્યા, નમો નારાયણ. બ્રહ્મચારીએ ઊંચું જોયું, ચાંદીના અજવાળે સાધુને જોઈને પ્રણામ કર્યા. અત્યંત મૃદુ સ્વરે પૂછ્યું, સાધુ રામ, તમે કોણ છો? કયા ઉદ્દેશથી આ ઘોર જંગલમાં ફરો છો? વર્ણીએ પૂછ્યું છે મોહનદાસને. હું તો ભૂલો પડ્યો છું વર્ણિરાજ, પણ આ કિશોરવયે તમે કઈ તરફ નીકળ્યા છો? તમારા જેવા માર્ગ ભૂલ્યાઓને માર્ગ બતાવવા ફરું છું સાધુરામ, વર્ણિએ આવું કીધું. બ્રહ્મચારીના શબ્દોમાં તેજ હતું, ખુમારી હતી, લોક કલ્યાણનો હેતુ હતો, એક દિવ્ય પ્રભાવ હતો. મોહનદાસે વર્ણેન્દ્ર મહાપ્રભુની સાથે જ ચાલવાનો નિર્ધાર કર્યો. રાત અને દિવસ નીલકંઠનો સહવાસ રહેતો. આમાં લખ્યું ને સ્વામીએ, શ્રીહરિ જ્યારે શું થતું કે એ કેવા હતા? શ્રીહરિ બેગે રહે બહુ દીના. રાત દિવસ મહારાજની આરે જોડી થઈ ગઈ બે જણની, કારણ કે બે સાધુ હતા એટલે મહારાજને આમે મુમુક્ષુ આરે તો ગમતું, એટલે મોહનદાસની આરે મહારાજ ત્યાં ફરતા. વર્ણિન્દ્રની સેવા કરવા તેમને આનંદ આવતો, પરંતુ વર્ણિ પ્રભુની પાસે રહેલી પાણીની સુંદર કઠારીનું બહુ આકર્ષણ રહેતું. વર્ણિ પાસે એક પાણી પીવાની કઠારી હતી ને, એ મોહનદાસને બહુ ગમતી. તે એકવાર નાનકડી નદી ઓળંગવાની હતી. જંગલોમાં તો એવું જ હોય ને, તે સેવાળથી ચીકણા બનેલા પથ્થરો પર પગ દઈને નીલકંઠ તો સડસડાટ ચાલવા લાગ્યા. પાછળ આવતા મોહનદાસનો જીવ અધ્ધર થઈ ગયો કે વર્ણી જો ઉતાવળ કરશે તો કઠારી પડી જશે અને તૂટશે, આવી કઠારી ફરી નહીં મળે. એમને જરા ભાર દઈને કહ્યું, બ્રહ્મચારી અડવાલજો, કઠારી પડશે તૂટી જશે. હતી કોણ? એ વર્ણીની જ હતી, પણ આમને એ જ થઈ ગયું હતું. વર્ણીએ હસતા હસતા કહ્યું, આ સાધુરામને હજુ ભગવાનને બદલે તું જ પદાર્થમાં પ્રીતિ રહી જાય છે, એટલે આટલી કાચપ છે. સામે કિનારે પહોંચ્યા, મોહનદાસના દેખતા જ એક મોટા પથ્થર પર કઠારી જોરથી અથાડીને મહારાજે તોડી નાખી. લો, જાની જોઈને તોડી નાખી. મોહનદાસ કે, આહા, આખા શું કર્યું તમે? ઉભારો ઉભારો ઉભારો, ત્યાં તો ટુકડા થઈ ગયા. દુઃખી સાદે કહ્યું, અરે વર્ણી, આ શું કર્યું તમે? ત્યારે વર્ણી કે, તમારી વૃત્તિ પદાર્થમાંથી પરમાત્મા તરફ વાળી મોહનદાસ, બીજું કાંઈ કર્યું નથી મેં. આ કઠારીનું ધ્યાન થતું હતું ને, ભગવાનનું ધ્યાન કરો. મોહનદાસ હાથ જોડીને પોતાની ભૂલ સ્વીકારી એમની વૃત્તિ હવે ભગવાનમાં રહેવા લાગી. બંને આગળ ચાલ્યા. વનઘટા કંઈક પાંખી થઈ ત્યારે જાંબુડી રંગના કેરી જેવા ફળોના વૃક્ષો આવ્યા જંગલમાં, જાંબુડી કલરના. નીચે પડેલા ફળો નીલકંઠ આરોગવા લાગ્યા. મોહનદાસને કહ્યું, તમે ના ખાતા, કારણ કે આ કેવા છે? ઝેરી છે. આ જ સમયે નીલકંઠને ફળ જમતા જોઈને ચાર ખાખી બાબાઓ એમને પણ ફળ તોડ્યા. એ જોઈને મોહનદાસે કહ્યું, મૂર્તિઓ આ ખાશો નહીં, ઝેરી છે. ત્યારે પેલા કે, તો વો ક્યાં ખાતા હે? અમને ના પાડે છે, આ તારો જોડીદાર ખાય છે. મોહનદાસે કહ્યું, વો તો મહાપુરુષ હે. ત્યારે પેલા બાબા કે, હમ બી મહાપુરુષ હે. અહીં તો કોઈને હમ બી મહાપુરુષ હે. ફળ ખાધા પછી થોડી જ વારમાં ચારેવનું મૃત્યુ થયું. આવી રીતે અહંકારને વશ ભગવાન કે સાધુની વાત જીવ માની શકતો નથી. જીવ મરવા તૈયાર થાય છે, પણ ભગવાનને સાધુની વાત સાંભળીને તરવા તૈયાર થતો નથી. અહમને લઈને મરવું છે, પણ સંત અને ભગવાનની વાત સાંભળીને તરવું નથી. આવા જીવ વડવાળા, આવા જીવ વટવાળા આ પૃથ્વી પર હજારોની સંખ્યામાં સત્સંગ મધ્યે આવીને, કોઈ ને કોઈ વૈષ્ણવ સત્સંગ મધ્યે આવ્યા હોય, સ્વામિનારાયણ સંપ્રદાયના સત્સંગ મધ્યે આવ્યા હોય,
શૈવ સંપ્રદાયના સત્સંગ મધ્ય આવ્યા હોય, કોઈ પણ સત્પુરુષના સંગમાં આવ્યા પછી પણ આવા હજારો વડવાળા જીવો સત્સંગના સમુદાયો મધ્ય નાશ પામે છે પરંતુ કલ્યાણ પામતા નથી. એવું જરૂરી નથી સ્વામિનારાયણ સંપ્રદાય, ઘણા બધા સંપ્રદાયો જ્યાં જ્યાં સત્પુરુષો છે ત્યાં બધે સત્સંગ છે, જ્યાં સત્પુરુષ છે ત્યાં સત્સંગ છે જ. અને એવો જે સત્સંગ એને મધ્યે આવા વડવાળા ને વટવાળા જીવો છે ને એ બધાનું પતન થાય છે. માને કરીને ભગવાનના મોટા સાધુ સાથે પણ બરોબરિયાપણું થાય છે એમ શાસ્ત્ર કહે છે. આ ખાખી બાવાઓ એને ભગવાનની સાથે બરોબરિયાપણું કર્યું, મરી ગયા. સાધુરામ તમે અહીં જ કોઈ સારા તીર્થસ્થાનમાં રહી જાઓ. મહારાજે નેપાળની દિશા પકડીને ત્યારે મોહનદાસને કીધું કે તમે હવે અહીં રહો, થોડા સમય પછી પશ્ચિમમાં આવજો, ત્યાં તમને મારો યોગ થશે. પછી મોહનદાસે ગદગદ ભાવે બ્રહ્મચારીને દંડવટ પ્રણામ કર્યા, આશીર્વાદ આપ્યા. બ્રહ્મચારી દૂર અદૃશ્ય થઈ ગયા. વર્ષો વીતી ગયા પછી મોહનદાસ દ્વારિકાની યાત્રાએ નીકળ્યા. દ્વારિકા પહોંચ્યા. માંગરોળ ગામમાં અચાનક એમને રામાનંદ સ્વામીની સાથે વર્ણીના દર્શન થઈ ગયા એટલે ધન્ય બની ગયા. આ એ જ વર્ણી કે જે હિમાલયના વનમાં મને મળી ગયા હતા. એમણે દ્વારિકાની યાત્રા કરીને અહીં જ રહી જવું આવો નિર્ધાર કર્યો. દ્વારિકાથી પાછા વળ્યા. રામાનંદ સ્વામી સ્વધામ સીધાવી ચૂક્યા હતા. વર્ણી પ્રભુ નીલકંઠમાંથી સહજાનંદ સ્વામી બની ગયા હતા. નીલકંઠ વર્ણીનો વેશ ઉતરી ગયો હતો, જટાબટા બધું ઉતરી ગયું, પાક બાગ બધું પહેરી લીધું હતું. રામાનંદ સ્વામીના ઉત્તરાધિ તરીકે એમને પદ મળી ગયું. પોતાનો કાર્ય, જે દિવ્ય કાર્ય હતું, એનો મહારાજે પ્રારંભ કરી દીધો. મોહનદાસ સ્વામીના ધામગમનથી બહુ દુઃખી થઈ ગયા, કારણ કે સહજાનંદ સ્વામીને તો માત્ર એક મહાપુરુષ જાણતા હતા, સાચા સંત સમજતા હતા, પરંતુ રામાનંદ સ્વામીને ભગવાન જાણતા હતા. મોહનદાસ વર્ણીને મહાપુરુષ જાણતા હતા, રામાનંદ સ્વામીને ભગવાન જાણતા હતા. હવે ભગવાન જતા રહ્યા, મહાપુરુષ રહ્યા, તો મારે જ ભગવાનને મળવું હતું એટલે મૂંઝાયા બહુ. એટલે મહારાજે એમને પૂછ્યું, સાધુરામ તમે નિસંગ થઈને સ્વામીનું ભજન કરો, રામાનંદ સ્વામીનું ભજન કરો તમે. રામાનંદ સ્વામી, રામાનંદ સ્વામી, હે રામાનંદ સ્વામી ભજન કરો, સ્વામી બધું સારું કરશે તમારું. મોહનદાસ રામાનંદજીના સ્મરણમાં તલ્લીન બન્યા. થોડા દિવસ ગયા અને સ્વામી એમને દિવ્ય દર્શન આપ્યા, રામાનંદ સ્વામીએ દર્શન આપ્યા. સત્પુરુષ પ્રગટ રહે છે, મધ્ય પ્રકરણનું 13મું વચનામૃત. સત્પુરુષ જ્યારે પ્રગટ થાય છે, સત્પુરુષ ભગવાનની જેમ જ પ્રગટ રહે છે. રામાનંદ સ્વામીને રામાનુજાચાર્યએ દિવ્ય સ્વરૂપે દર્શન આપ્યા છે. સદ્ગુરુ મુક્તાનંદ સ્વામીને સદ્ગુરુ રામાનંદ સ્વામીએ દિવ્ય સ્વરૂપે દર્શન આપ્યા છે. આજે પણ હું જ્યારે 99ની સાલની અંદર ડલાસ મંદિરમાં રહેતો ત્યારે પૂજ્યપાદ ગુરુજી થકી તો પ્રસંગો સાંભળ્યા હોય, પણ ડલાસ મંદિરમાં હું જ્યારે રહેતો ત્યારે પૂજ્ય પુરાણી સ્વામી છે, આજે છારોડી ગુરુકુલની અંદર, એ પુરાણી સ્વામી વૃદ્ધ સંત, ગુરુજીએ અમને સંતોને પત્ર લખીને કીધેલું કે સ્વામીને સેવજો, બહુ મોટા સાધુ છે, સેવા કરજો, રાજી કરજો, ભગવાનના સાક્ષાત્કારવાળા સંત છે. એ સંત બહુ મોટા સાધુ છે, એમની સાથે જ્યારે બેસવાનું થતું ત્યારે સ્વામી ભગવાનના અનુભવની વાત તો કરે, પરંતુ એમને જે સદગુરુઓને સેવ્યા એવા સદગુરુઓ આજે પ્રત્યક્ષ દર્શન આપતા હોય એવી સ્વામીએ વાતો કરેલી. એવું નથી કે ભગવાન દર્શન આપે છે ને સત્પુરુષો દર્શન નથી આપતા, એવો આ સત્સંગની અંદર હજુ કંગાળપણું આવેલું નથી. જો એવું કંગાળપણું આવેલું હોત તો મહારાજ લોયાના છઠ્ઠામાં એમ ન કહેત કે કામ ક્રોધાદિકના ગાઢ થાય ત્યારે મોટા મુક્તાનંદ સ્વામી જેવા સાધુને પ્રાર્થના કરવી, હે મુક્તાનંદ સ્વામી મારા ગાઢ સંકલ્પને ટાળો. સત્સંગ એટલો કંગાળ નથી કે સત્પુરુષો પ્રગટ ન રહે. જેની ભાવના છે એને ભગવાન એ સ્વરૂપે આવીને દર્શન આપે છે. કેવી રીતે આજે પણ ધામમાં જવાવાળા એમ કહે છે કે મને ભગવાનના દર્શન થયા, મને આ સદગુરુના દર્શન થયા અને હું ધામમાં જાઉં છું. આજે કહીને જાય છે, કેવી રીતે કહે છે? જો સત્પુરુષો પ્રગટ ના રહેતા હોય તો કેવી રીતે કહે છે? હા, ભગવાન એ સ્વરૂપે દર્શન આપતા હોય, પણ એ સત્પુરુષ રૂપે ભગવાન આવે છે
દર્શન આપે છે. મોહનદાસને રામાનંદ સ્વામીના દર્શન થયા. શેની મૂંઝવણ છે? મોહનદાસ રામાનંદ સ્વામીના દર્શન તો કર્યા જ હતા એટલે ઓળખી ગયા કે રામાનંદ સ્વામી. શાની મૂંઝવણ છે? મોહનદાસ, તમે જેમની ભેળા રહ્યા ફર્યા તે સહજાનંદ સ્વામી જ ભગવાન છે. સાંભળો, અમે પણ એમનું જ ભજન કરીએ છીએ, તમારે પણ તેમનું જ ભજન કરવું. રામાનંદ સ્વામીએ કહી દીધું, અમે એનું ભજન કરીએ છીએ, તમે એનું ભજન કરજો. મોહનદાસના અંતર કમાળ ખુલી ગયા. અપાર શાંતિનો અનુભવ થયો. મહારાજના સ્વરૂપનો નિશ્ચય થતાં દિવ્ય સુખથી અયું ઉભરાઈ ગયું. શ્રીહરિએ તેમને વૈષ્ણવી દીક્ષા આપી અને મોહનદાસ મટીને સ્વામી વ્રજાનંદ થયા. એટલે આધારાનંદ સ્વામી લખે છે, વ્રજાનંદ મુનિ કહાવત જે હા, મોહન દાસ નામ રહે તે હા. જે પૂર્વના સાધુ હતા એ મોહનદાસ આવ્યા ને વ્રજાનંદ સ્વામી તરીકે થયા. મહારાજે સ્વામીને વ્રજાનંદ સ્વામી બનાવ્યા. મહારાજે એમને ભાવથી કહેલું, મહારાજને સ્વામીએ ભાવથી એવું બોલ્યા, મહારાજ તુમે હમકો વહેલા ક્યું નહીં કિયા ઓર હમકો ભરમાવીને ભૂલાવી ક્યું દિયા. પૂર્વની ઉત્તરની ભાષા. એસા કપટ ક્યું કિયા હમારે સાથ, જંગલમાં જ કહી દીધું હોત કે હું ભગવાન છું તો અમારે આટલું રખડવું ના પડત ને 8-9 વર્ષ સુધી. મહારાજે હસતા કહેલું, અમે તો તમને કહ્યું હોત પણ તેમાં તમારો સંશય ભાંગત નહીં. જ્યારે રામાનંદ સ્વામીએ સ્વયં સમજાવ્યું એટલે જીવમાં ઠીક બેસી ગયું. આવું બધું હોય છે. જીવ કે મને કેમ પહેલાં ના કીધું કે તમે આવા હતા, પણ એમ ના કહેવાય, કારણ કે એમ કહે તો ઓલાને પચવું જોઈએ ને. મહારાજ ભગવાન છે તોય મહારાજ મોહનદાસ સાચો મુમુક્ષુ છે. મહારાજ કે અમે તમને ન કહી શક્યા કે હું ભગવાન છું, તમે જેને ખોડો છો ને જેના માટે ફરો છો એ જ હું છું ન કહી શક્યો, કારણ કે કહું તો તમને મનાત નહીં. કારણ કે મનુષ્ય આકારે હોય ભગવાન એટલે પાછા અનેક પ્રકારના શંકા કુશંકા સંશયો બધુંય કરે અંદર જીવતો. એના કરતાં મહારાજ કે જ્યારે ટાઈમે સમજાય ત્યારે સાચું. એટલે રામાનંદ સ્વામી થકી સમજાવ્યું. આ એ સંત હતા, મહારાજના વન વિચરણના સાક્ષી હતા. એટલે ગામો ગામ ફરતા અને મહારાજનો મહિમા બહુ પ્રસરાવતા હતા. તુલસીકૃત રામાયણના અભ્યાસી હતા. કંઠ પણ બહુ સરસ હતો એટલે લોકોને એમની વાતથી બહુ સમાસ થતો. ઉત્તર પ્રદેશના ગોરખપુર નજીક તેમનું વતન હતું. વાણીમાં હિન્દીની છાંટ સવિશેષ આવતી હતી સ્વામીમાં. નાગેર પ્રદેશનો સત્સંગ એમને પુરુષાર્થને આભારી છે. સ્વામી એકવાર આ પ્રદેશના ઉના પાસે આવેલા કાંધી ગામે પધારેલા. તે ગામની સીમમાં વૃક્ષની છાયા નીચે ઉતારે કર્યો. ખેતરે ખેતરે જીવન ઘડતરની વાતો કરતા. રાતે ગામ લોકોની ડેલીએ બેસીને લોકો ગપાટા હાંકતા હોય ત્યાં સ્વામી જાય, બેસે, મધુર કંઠે રામાયણની ચોપાઈઓ ગાય અને જ્ઞાનની પ્રેરણા કરે ને મહારાજના ચરિત્રોની વાતો કરે. ગામ લોકોએ પહેલાં તો તિરસ્કાર કર્યો પણ સ્વામીનું વર્તન જોયું એટલે ભાવના નિહાળી એટલે બધા એના આચાર શુદ્ધ થઈ ગયા. એક દિવસ ખખડધજ જટાધારી પંજાબી બાવા ગામમાં આવી પહોંચ્યા. બહુ સરસ એક આ પ્રસંગ છે સ્વામીનો. ધોળી દાઢી, સ્થૂળ શરીર, હાથના દોઢ વેતની ચલમ અને અખંડ જલ્યા કરે એવો નશો કરે. તે જે આવે ને એને નશો કરાવ્યા કરે. આ જ સત્સંગ, આ જ બાપુનો સત્સંગ. ચલમ પીવાની ને પીવડાવવાની, હરિરસ પીવો અને આ જ હરિરસ ચલમનો તરત ચડી જાય. બોલો, આ કથા વાર્તાનો નશો કેટલી વાતો કરીએ ત્યારે અમને ચડે ને કેટલી તમે સાંભળો ત્યારે માંડ માંડ તમને ચડે. અને ઓલું તો તરત તત્કાળ પ્રત્યક્ષ પ્રમાણ તાત્કાલિક રિઝલ્ટ. પીવો એટલે તરત આમ ભમવા માંડો, ભાંગ પીવો એટલે કેમ થાય એમ ચલમ પીવે. અને પછી બાવાજી સાંજ પડે ચોરામાં ભેગા થયેલા ભાવિકોને સામે રામકૃષ્ણના કદી સાંભળ્યાના હોય, કદી સાંભળ્યાના હોય ભગત એવા બનાવટી ગપ્પા આંકે, કદી સાંભળ્યાના હોય એવું છે. એમના બનાવટી ગપ્પાની મને ભગત વાત કરતા હતા કે એક કોલેજના કોર્સની અંદર બનાવટી ગપ્પું કે રાવણે છીક ખાધીને સીતાજી પ્રગટ થઈ ગયા એની છીકમાંથી. એવા બધા ગપ્પા બનાવેલી રામાયણ કોર્સમાં હતી. કોર્ટમાં કેસ આલ્યો, બોલો એનો. મને હમણાં ઇતિહાસ કીધો હતો ભગતે. આવું તો બધું કેટલું હોય તે આ ગપ્પા આંક્યા કરે અને ચલમો પીવડાવી દીધી હોય એટલે વાંધો આવે નહીં. શ્રદ્ધા બેસી ગઈ. પછી ભલા ભોળા લોકોને તરકટી બાવામાં શ્રદ્ધા બેસી ગઈ. બહોત પુરાતન મૂર્તિ હે ચલો દર્શને.
એમ કહેતા ભારે ભીડ જામી. આ લોકમાં તો ભીડ જમાવવામાં તો કોઈ વાર જ નથી. તમારે ભીડ જમાવી હોય ને થોડું કરો ત્યાં ભીડ જામી જાય. એવું છે, ભારે ભીડ જામી. ભાત ભાતની ભેટ બધા બાવાજીઓના ચરણે મૂકતા. કેટલાક બુદ્ધિશાળી લોકોને આ બાવામાં કપટની ગંધ વર્તાઈ આવતી. વ્રજાનંદ સ્વામીને આ ખબર આપી. એટલે સ્વામી એક રાત્રે બાવો આવા તરકટી ગપ્પા આંકતો હતો. સ્વામી સભામાં જઈને બેઠા, વ્રજાનંદ સ્વામી પોતે. બે સાધુઓ ભેગા થયા એટલે લોકોનું કુતૂહલ પણ માતું નહોતું. કારો એક સાધુ માળા કરે છે ને આ ચલમ ગગડાવે છે. એટલે એ લોકો આમ વિચારે, બાવાજીએ સ્વામીને જોઈને વિવેક કર્યો, લીજીએ મહાત્માજી ચિલમ પીજીએ કે હમ તો નહીં પીતે. વ્રજાનંદ સ્વામીએ કહ્યું, બાવાજી કે ઠીક હે ઠીક હે, તુમ અભી કચ્ચે મહાત્મા હો, તુમ ઈસ ચિલમ કા આનંદ ક્યાં જાણો. કચ્ચા મહાત્મા. એવામાં કોઈ તીખડીએ પૂછ્યું, બાવાજી આપણે કેટલા વર્ષ થયા હશે? બાવાજીએ ખોંખારો ખાધો અને પછી અવાજ જરા અલમાસ્તાઈનો રણકો ઉમેરીને કહ્યું, વર્ષ કી તો ક્યાં ગિનતી કરે, લેકિન ભૈયા મેરા ખ્યાલ હૈ કે જબ રામચંદ્રજી કા વિવાહ હુઆ થા તબ હમ ઉનકી બારાત મેં ગયે થે. વાહ બાવાજી વાહ. ગપ્પીદાસનું પણ કંઈ ગપ્પું હોય છે. ત્રેતાયુગનો છું એને સાબિત કર્યું. વ્રજાનંદ સ્વામીને અત્યંત આશ્ચર્ય થયું આ ગપ્પા ઉપર. આટલો દંભ સ્વામી કે એમનાથી રહેવાયું નહીં. એમણે તરત બાવાજીને શાંતિથી કહ્યું, અરે બાવાજી આટલું બધું જૂઠું શા માટે બોલો છો? જ્યારે રામચંદ્રજીનો વિવાહ થયો ત્યારે માંડવે તો હું હતો, મેં તો ક્યાંય તમને ભાડ્યા નહોતા. બાવાજી તો ઘા ખાઈ ગયા. સમજદાર માણસો સ્વામીનો કટાક્ષ સમજી ગયા અને બાવાજી પછી બીજે દિવસે ત્યાંથી નીકળી ગયા. એ વ્રજાનંદ સ્વામીએ એ બાજુ ઉપર ઉના એ બધા ગામની અંદર બહુ સત્સંગ કરાવેલો અને મહારાજના પ્રતાપે ઘણા બધા સ્વામીએ પરચાઓ પણ પૂરેલા એવી વાતો છે. અને સ્વામી પછી છેલ્લે જૂનાગઢ જઈને રહેલા અને 1919માં સ્વામીએ દેહ મૂકેલો. એવા વ્રજાનંદ સ્વામી. સ્વામીના ચરિત્ર બે ત્રણ છે બીજા પણ એવા સમર્થ હતા. શ્રી હરિ જે દેશમાં વિચરતા હોય તેથી જુદા દેશમાં પણ દર્શન દેતા. શ્રીહરિની મૂર્તિમાં એવો પ્રતાપ રહ્યો હતો તેને કેટલાક ભક્તો જાણતા. મહારાજ તો એક સાથે બધા બહુ સ્વરૂપે દર્શન આપતા. તમે 1861થી 1870 સુધીની લીલા મહારાજની કચ્છની અંદર આખી લીલા મળે. 10 વર્ષ સુધી આખું કચ્છનું વિચરણ મળે છે. કચ્છના મંદિરોમાં જાઓ તો કચ્છ વિચરણની બુકો એ આખી 10 વર્ષ સુધી લાગટ મહારાજ કચ્છમાં. અને 10 વર્ષ સુધી તમે બીજા ગ્રંથો ઉપાડો તો મહારાજ ગુજરાતમાં કાઠિયાવાડમાં સોરઠમાં ફરતા હોય તો કચ્છમાં એકલા મહારાજ. કારણ કે ત્યારે તો કચ્છ તો બહુ દૂર હતું અને કચ્છની અંદર જવું ખારા સમુદ્રની ખાડી. ત્યારે તો અયોધ્યા પ્રસાદજી મહારાજને બધાય ત્યારે સંતોને કચ્છ ભુજની અંદર દીક્ષા મોટા સાધુ જ આપી. આ કપડું તો સદગુરુ જ આપે એટલે સાધુ કરવાના હોય તો મોટા સાધુ સાધુ કરી દે. પછી આચાર્ય મહારાજ જાય ત્યાં ત્યારે મંત્ર આપે. પ્રતિષ્ઠાઓ પણ મંદિરની અંદર સાધુ કરી દે પછી આચાર્ય મહારાજ જાય ત્યારે આરતી કરી દે. કારણ કે ત્યારે આટલા બધા વાહનોની વ્યવસ્થાઓ નહોતી. એટલે એ કચ્છ બાજુ જાજુ એવું થતું. તો કચ્છ ભુજ બાજુ એ સમયે મહારાજની લીલાઓ 10 વર્ષની લાગટ છે. અને મહારાજની લીલાઓ જ્યારે કચ્છ ભુજ બાજુની છે એ સાલમાં મહારાજે કાઠિયાવાડમાં ગુજરાતમાં ચરોતરમાં કાનમમાં આ બાજુ સોરઠમાં મહારાજનું વિચરણ એટલું ને એટલું જ છે. એ બાજુ 10 વર્ષની લીલાઓ પણ એટલી જ છે. તો એવું કેવી રીતે બને? એક જ સંપ્રદાયમાં 10-10 વર્ષની લીલા કોન્સ્ટન્ટ એક સાથે કોઈ પણ ગેપ વિના ચાલે એ ક્યારે શક્ય બને? એ ત્યારે શક્ય બને શ્રીજી મહારાજે એક સ્વરૂપે લીલાઓ નથી કરી. કોઈ પણ વ્યક્તિનો જીવનકાળ આટલા અવતારો થયા પણ શ્રીજી મહારાજની વિશેષતા શું છે? તમે મહારાજના ચરિત્રો બહુ પ્રકારના મળે, બહુ પ્રકારના. કેટલા બધા ગ્રંથો, કોઈ એક ઈષ્ટદેવ ઉપર આટલા ગ્રંથો લખાના હોય અલગ અલગ પ્રકારથી. શ્રીજી મહારાજ છે એવા કેટલા બધા ચરિત્રો. તમે જ્યારે પણ કોઈ ચરિત્ર એવા પુસ્તકો છે તમે વાંચો સાંભળો, તમને લાગે આવું સાંભળ્યું જ નહોતું, કોઈ દી જાણ્યું જ નહોતું, એટલા ચરિત્રો છે. આ વ્રજાનંદ સ્વામીનું આખ્યાન કદાચ ઘણાએ આજ પહેલી જ વાર સાંભળ્યું હશે. તો આવા તો કેટલા સંતોના આખ્યાન, કેટલા બધા મહારાજના ચરિત્રો, કેવી રીતે એનો પાર પામી શકાય? હવે જે વન વિચરણમાં મહારાજે ચરિત્રો કર્યા મોહનદાસે જોયા હોય એ પાછા બીજાએ ના જોયા હોય
તો બીજાએ જોયા હોય, ત્રીજાએ ના જોયા હોય, એટલે શ્રીજી મહારાજ તો અગાધ છે, કોઈ રીતે આનું માપ લેવાય ના એવી અચરજકારી મૂર્તિ એટલે ભગવાન સ્વામિનારાયણ એવા છે. ભગવાન એક સાથે સારંગપુર મહારાજ હતા, તો સારંગપુરમાં બધાએ કે મારા થાળ જમવાઓ, જીવા બાપુ કે મહારાજ અમારે અહીં રસોઈને બધાને આખા ગામને રાજી કરો, મહારાજ કે જાઓ આખા ગામને કહી દો કે આપણે બધાને ત્યાં થાળ જમશું. બ્રહ્માનંદજી કે લિસ્ટ કરો કેટલા સમય રોકાવું પડે, તે લિસ્ટ કર્યું બ્રહ્માનંદજીએ કે મહારાજ 5 મહિના પાકા, કે 5 મહિના જ્યારે તમે સારંગપુરમાં રોકાવ ત્યારે આપણે બધાના થાળ કરી શકીએ. મહારાજ કે કામ કરો ને જીવા બાપુ, એવું કરો પરમથી બધાને ઘેર થાળ કરાવી દો, બધાને ઘેર થાળ કરાવી દો. જીવા ખાચર કે પણ મહારાજ 5 મહિના રોકાવું પડે, બધાને ઘેર થાળ કરો, એક સાથે બધે તમે બધી ચિંતા ના કરો, બધાને ઘેર થાળ કરવા કહી દો, પરમ દિવસ મહારાજ આવશે. તે આખા સારંગપુરની અંદર 5 મહિનાનો થાળ એક સાથે પરમ દિવસ કરવામાં આવ્યો, એટલે જીવા ખાચરે પોતાને ઘેરે થાળ કરેલો, એટલે મહારાજ ત્યાં જમવા બેઠા બપોર પડે. એટલે મહારાજને પેલા જીવા બાપુ કે મહારાજ તમે અહીં જમશો, પછી બીજે ઘેર જશો, પછી ત્રીજે ઘેર જશો, પછી ચોથે ઘેર જશો, હવે 5 મહિના એટલે 150 ઘર તો થઈ જ ગયા, એક ટાઈમની રસોઈ ગણો બપોરની ખાલી, તો 150 ઘર તો થયા, તો 150 ઘેર તમે જમવા મહારાજ જશો તો આજનો દિવસ તો પૂરો થઈ જશે, પેલા એ રસોઈ બનાવી હશે એ મહારાજ બગડશે. મહારાજ કે ચિંતા ના કરો ને કે બધાને ઘેર રસોઈ જમાઈ જશે. તે જીવા ખાચરને કુતૂહલ થયું, તે એને શું કર્યું, પોતાના 4-5 માણસોને મોકલ્યા કે જાઓ ગામમાં જોયા હો તો બધા હું પછી વાતો ખરાબ નથી કરતા, તે જ્યાં જાય ત્યાં મહારાજ જમતા મળે. જેને આખું સારંગપુર ફરિયા ઓલા ઓલા કે બાપુ આખા સારંગપુરમાં મહારાજ તો જમે છે, બધાને ઘેર જમે છે, એટલું નહીં મહારાજ જમે છે, મહારાજની સાથે મુક્તાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી જે અહીં દેખાય છે એ બધાને ઘેર છે, તમે પણ બાપુ બધાને ઘેર છો. જીવા બાપુ તો વિચારમાં પડી ગયા, એટલે ભગવાન તો બધાને ઘેર છે, હું બધાને ઘેર છું, તો કે આ તમે બધાને ઘેર છો. આ ભગવાન સ્વામિનારાયણ કેવી રીતે કળી શકાય, અને આપણે એવું જાણીએ કે મેં ભગવાનને જાણી લીધા હતા, ભગવાન કેવી રીતે જાણી શકાય, અગાધ મૂર્તિ છે. જીવા બાપુને આશ્ચર્ય લાગ્યું, મહારાજને જમીન છૂટા કર્યા ને ત્યારે જીવા બાપુ કે મહારાજ આ શું કર્યું. મહારાજ કે અમે તો જીવા બાપુ અનંત કોટી બ્રહ્માંડોમાં એક સાથે બધું કાર્ય કરીએ, એટલો ચમત્કાર આ મૂર્તિમાં રહ્યો છે, પણ જેવો છે એવો જો કહીએ ને તો ગાંડા થઈ જાઓ, પણ જેવો છે એવો અમે મહિમા કહેતા નથી. આ મનુષ્ય આકારે રહ્યા છે, મનુષ્ય આકારે તમારી સાથે તમને સુખ આવે એટલે તમારા જેવા થઈને રહ્યા છે, બાકી અનંત કોટી બ્રહ્માંડોમાં એક સાથે જીવ પ્રાણી માત્રની ક્રિયા કલ્પના તો કરો તમે. આપણે ખાલી આ હોલમાં બેઠા હોય અને આપણને 10 માણસો અહીં આગળ શું કરે છે એ આપણે નોંધવાનું હોય, આપણને આ સ્ટેજ પર બેસાડ્યા છે અને 10 માણસો અહીં આગળ બેસાડ્યા છે અલગ અલગ ખૂનાઓમાં, અરે અલગ નહીં સામે જ બેસાડ્યા છે, હાલો 10 શું કરે છે એ આપણે નોંધવાનું છે, નોંધી શકીએ? અરે 10 શું, 3નું ના નોંધી શકીએ અરખું, હું આ બાજુ જોવા જાઉં તો આ ચૂકાઈ જાય, આ જોવા જાઉં તો આ ચૂકાઈ જાય, અને ભગવાન એક કાળા અવચ્છિન્ન એક સાથે જીવ પ્રાણી માત્રના, મનુષ્ય નહીં જીવ પ્રાણી માત્રના, દેવતાઓથી માંડીને પાતાળ સુધીના બધાય, એક બ્રહ્માંડ નહીં અનંત કોટી બ્રહ્માંડોના જીવ પ્રાણી માત્રના સંકલ્પને એક સાથે જે જાણી શકે એનું નામ ભગવાન. ખાલી આટલા ઐશ્વર્યની કલ્પના કરતા રાતે પથારીમાં હોઈ જજો તોય મગજ ચક્રાવે ચડી જશે. એક સાથે માછલી, અત્યારે માછલી દરિયાની અંદર કરોડો માછલી છે, એમાંની આ માછલીને કયો સંકલ્પ છે એ જે જાણી શકે એક સાથે, અત્યારે આ જંગલમાં રહેલો સિંહને કયો સંકલ્પ છે એ એક સાથે જાણી શકે, અત્યારે આ હોટલમાં બેઠેલો વ્યક્તિ છે ને કયો સંકલ્પ છે એક સાથે આટલા બધાનું જાણી શકે, એક ખાલી પૃથ્વીને આખા બ્રહ્માંડનું જાણી શકે, એક બ્રહ્માંડને અનંત કોટી બ્રહ્માંડનું જાણી શકે, આનું નામ મહારાજ છે. અનંત કોટી બ્રહ્માંડના જીવો નહીં, અક્ષરધામના અનંત કોટી મુક્તોના સંકલ્પને પણ એક સાથે જાણી શકે એનું નામ ભગવાન સ્વામિનારાયણ છે. એ આપણને મળ્યા છે. બસ આટલી જો મગજમાં ઘેડ બેસી જાય ને કે આવા મોટા મહારાજ, તો આપણને આપણું કોઈ ડાપણ રહે નહીં. બસ આ મહારાજ મહારાજ મળ્યા છે ને એ જ આપણા મોટા ભાગ્ય છે. ભગવાનને ઓળખાવે એવા સદગુરુ સંતો ભક્તોને શાસ્ત્ર મળ્યા છે એ જ આપણા મોટા ભાગ્ય છે. આ અહોભાવમાં જીવતું રહેવાય, આ અહોભાવમાં જીવાય, આ રસ્તો છે.
અને બીજો રસ્તો છે કે આમ છે ને તેમ છે ને ઓલું છે ને ઓલું છે, તો એવું છે એ રસ્તો છે, એ રસ્તે કરીને કલ્યાણના રસ્તેથી પડાય છે. જ્યારે મહારાજનો મહિમા વિચારવાથી કલ્યાણના રસ્તે ચડાય છે. આવી રીતે મહારાજનો પ્રતાપ છે. કેટલાક ભક્તો જ જાણતા હતા, બધા આવું જાણતા નહોતા. શ્રીહરિ સ્વયં પોતાના મુખથી પોતામાં રહેલા પ્રતાપની વાત ક્યારેય કરતા નહીં, કારણ કે કરે તો જીવને પચે. હવે એ તો વાતો કર્યા કરે, એમ કંઈ થોડું છે. હવે ગઈકાલ તો પેટ દુખતું હતું, વૈદને મને કીધું, વૈદને બોલાવોને મને જાડા થઈ ગયા છે. અને એમ કંઈ અનંતકોટી બ્રહ્માંડોમાં જઈને એમ કંઈ જાણી જતા હશે. આવું થાય જીવને. હવે શ્રીજી મહારાજ તો લીલા કરે તો મહારાજ કે બહુ પેટમાં દુખાવો છે, વૈદ છે કોઈ, જાડા થઈ ગયા છે હમણાં તો. આજે તો ઊંઘ આવે છે, નિંદ્રા ઉડતી જ નથી, વચનામૃતમાં છે નિંદ્રા. આજે તો ઘણું ઉઠવાનું મન કર્યું પણ ઉઠાયું નહીં. હવે મહારાજ ઉઠાયું નહીં, જેનાથી ઘણું ઉઠવાનું મન કર્યું પણ આપણે જેમ એલાર્મ 5 વખત વાગે એમ ભગવાન કે ઉઠવાનું મન થયું પણ ઉઠાયું જ નહીં. તો હવે ભગવાન કે હું તો અનંતકોટી બ્રહ્માંડોનું બધું એગારે જોઉં છું. આપણને લાગે ભગવાન મહારાજ એવા છે, આ તો ખાલી વાતો કરે, એમ કાંઈ થોડું હોય. હમણાં કહેતા હતા બહુ ભૂખ લાગી છે, હમણાં કહેતા હતા આમ થયું. એટલે ભગવાનને મુખ તો છે ને, એટલે પોતાનું જેવું છે એવું કહેતા નથી, કારણ કે જીવને પાચ્ય નથી, જીવ પચાવી ના શકે. એટલે જીવને એની રીતે ખબર પડે સારું, પણ એને જો ભગવાન કહેવા જાય ને તો અવળું પડે. સારું એનું કલ્યાણ કરવા ગયા હોય અને જીવનું કલ્યાણ બગડે, કારણ કે એ તો આ જીવ એનાલિસિસનું મશીન એવું મગજમાં લઈને બેઠો છે ને, તે રાત દાડા માપ્યા જ કરે, માપ્યા જ કરે, માપ્યા જ કરે, ખાટું ખારું તીખું ગળ્યું એમાં ને એમાં ફેલ થઈ જાય. ભગવાન મનુષ્ય આકાર હોય ત્યારે તો ખાસ ફેલ થાય. જે ભક્તને ધ્યાનમાં બેસાડતા તે ભક્તને શ્રીહરિનો પ્રતાપ જોવામાં આવતો હતો. જેવું તેને દેખાતું તેવી વાત ભક્ત કરતા ત્યારે તે વાત સાચી મનાતી. કદાચ કોઈ પોતાના મુખથી પોતાના વખાણ કરે તો પ્રમાણરૂપ ન મનાય, એના કારણે મહારાજ કરતા નહોતા. 10 કડી પૂર્ણ થઈ છે ઘનશ્યામ મહારાજની. જે શ્રીપતિમ શ્રી ધરમ સર્વ દેવેશ્વરમ મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે શ્રી ઘનશ્યામ મહારાજ.